આજે આપણે થોડુંક આગળ સ્ટેપ આગળના વિડીયોની અંદર આપણે જોયું હતું ને અપૂર્ણાંકના પ્રકારો, શુદ્ધ અપૂર્ણાંક ને અશુદ્ધ અપૂર્ણાંક ને મિશ્ર અપૂર્ણાંક અને દશાંશ અપૂર્ણાંક. તો અહીંયા પણ આપણે એનો જ ઉપયોગ થઈને, એટલે આપણે અપૂર્ણાંક બેઝિક માહિતી એટલા માટે મેળવી હતી કે અહીંયા એનો ઉપયોગ કરવામાં આવે તો આપણે ખબર પડે કે અપૂર્ણાંક સંખ્યા આપણે કઈ રીતના અહીંયા લખ્યા છે. સરવાળા બાદબાકી છે પણ કઈ સંખ્યાના સરવાળા બાદબાકી આપણે આજે શીખવાના છે? અપૂર્ણાંક સંખ્યા વાળી આપેલી સંખ્યા છે કે એક તૃતીયાંશ પ્લસ ત્રણ તૃતીયાંશ બેનો આપણે સરવાળો કરવો છે. તો પહેલા આપણે અપૂર્ણાંક સંખ્યાના સરવાળા અને બાદબાકી શીખવા માટે આપણે પહેલા શું યાદ રાખવું પડશે કે અપૂર્ણાંકની અંદર સંખ્યા આપેલી હોય સરવાળા અને બાદબાકી માટે પહેલા છેદ છે સરખા હોવા જોઈએ. જો છેદ અહીંયા મેં જો બે રકમ લખેલી છે, બે અલગ અલગ આપેલી છે, એકની અંદર તમે જોશો તો છેદ બેના કેવા તમને જોવા મળે છે સંખ્યાની અંદર? સરખા જોવા મળે છે. જ્યારે અહીંયા બીજી તમને રકમ આપેલી છે એની અંદર છેદ બંનેના કેવા છે? અલગ અલગ છે. તો પહેલાં અપૂર્ણાંક સંખ્યાના સરવાળા કે બાદબાકી કરતા હોઈએ તો પહેલાં આપણે યાદ હોવું જોઈએ કે છેદ છે સમછેદી હોવો જોઈએ, છેદ બેના સરખા હોવા જોઈએ. અથવા તો સરખા ન હોય તો શું કરવું પડે? તો છેદ સરખા ન હોય તો એના માટે આપણે લસાઅ લઈને અથવા તો આપણે ડાયરેક્ટલી અહીંયા ત્રણના અહીંયા ચાર છે તો નાની રકમ હોય તો આને ચાર વડે ગુણી નાખો, આને ત્રણ વડે ગુણી નાખો. જેટલા વડે છેદને ગુણો એટલા જ વડે પાછા અંશને ગુણવા પડે, એટલે બેના છેદ પાછા કેવા થઈ જાય? સરખા. એટલે પહેલું આપણે એક યાદ એ રાખવું પડશે કે અપૂર્ણાંક સંખ્યાના સરવાળા કે બાદબાકી કરીએ ત્યારે બેના છેદ કેવા હોવા જોઈએ? કોમન હોવા જોઈએ, સરખા હોવા જોઈએ. જો સરખા ન હોય તો શું આપણે કરવું પડશે? લસા લઈને આપણે બેના છેદ છે સરખા કરવા પડશે. તો ચાલો આપણે જોઈએ કે કઈ રીતના છે, અહીંયા છેદ સરખા છે ને અહીંયા છેદ સરખા નથી, તો કઈ રીતના આપણે સરવાળા કરી શકીએ? તો અહીંયા તમને એ પૂછે એકના છેદમાં બે પ્લસ ત્રણના છેદમાં બે આપેલા છે. અહીંયા તો આપણે જોયું હતું કે સરવાળા માટે બેના છેદ કેવા હોવા જોઈએ? સરખા હોવા જોઈએ. અહીંયા બેના છેદમાં બે બે આપેલા જ છે, અહીંયા છેદ સરખા કરવા પડશે નહીં. જો છેદ સરખા હોય તો છેદના બેના બે કોમન છે બે લખી નાખવાનો, અને ઉપરના જે અંશ હોય છે એનો શું થશે? સરવાળો થશે. અહીંયા એક લખેલા હતા પ્લસ પાછા પ્લસની નિશાની, અહીંયા ત્રણ લખેલા છે તો ત્રણના ત્રણ, અને છેદ સરખા હતા એટલે કોમન પાછા બે લખી શકે. તો એક પ્લસ ત્રણ તો ત્રણને કેટલા થશે? ચાર થશે, છેદના પાછા બે. અહીંયા જો પછી સંખ્યા ઉડતી હોય તો ઉડાડી શકો, ન ઉડતી હોય તો પાછા આવી રીતના અપૂર્ણાંક સંખ્યા તરીકે પણ તમે લખી શકો. તો બે દૂને કેટલા થશે? ચાર. તો કેટલો જવાબ આવ્યો અહીંયા આનો સરવાળો? એકના છેદમાં બે પ્લસ ત્રણના છેદમાં બે અપૂર્ણાંક સંખ્યાનો આપણે સરવાળો કર્યો તો જવાબ કેટલો તમને જોવા મળે છે? બે જોવા મળે છે. તેવી જ રીતના હવે આપણે અહીંયા જોઈએ કે બેના છેદમાં ત્રણ પ્લસ પાંચના છેદમાં ચાર આપેલું છે. અહીંયા પહેલાં છેદ છે કોમન હતા, અહીંયા છેદ કોમન નથી જોવા મળતા. તો એના માટે આપણે લસા લઈને પણ અમુક બાળકો છે પ્રયત્ન કરતા હોય છે, અથવા તો આપણે આવી રીતના બેના છેદમાં ત્રણ છે પ્લસ પાંચના છેદમાં ચાર છે, અહીંયા નાની જ અંક આપેલા છે તો આ સંખ્યાને હું ચાર વડે ગુણ અને આ સંખ્યાને ચાર છે એને હું ત્રણ વડે ગુણ, બે સરખું થઈ જાય એટલે છેદ બેના સરખા થઈ જાય કે ન થઈ જાય? ત્રણને ચાર વડે ગુણ એટલે ચાર ત્રણ ચોક બાર, ચારને પાછા હું ત્રણ વડે ગુણ એટલે ચાર તેરીને બાર થશે, એટલે બેના છેદ તમને કેવા જોવા મળશે? સરખા જોવા મળશે. તો અહીંયા તમે જેટલા વડે ગુણ, અહીંયા મારે બાર લાવવા માટે મેં એને કેટલા વડે ગુણ્યા? ચાર વડે ગુણ્યા. તો આ છેદ કહેવાય, તો અંશને પણ તમારે એટલા જ વડે ગુણવા પડે કે છેદને તમે ચાર વડે ગુણો છો તો અંશને પણ કેટલા વડે ગુણવા પડશે? ચાર વડે. તેવી જ રીતના અહીંયા છેદ બાર લાવવા છે તો મેં એને ત્રણ વડે ગુણ્યા, ચાર તેરીને બાર થશે તો અહીંયા મેં કેટલા વડે ગુણ્યા છે? ચારને ત્રણ વડે, તો અંશને પણ મારે કેટલા વડે ગુણવા પડશે? ત્રણ વડે ગુણવા પડશે. ચાલો બેનો ગુણાકાર કરો, બે ચોક કેટલા થશે? આઠ. ત્રણ ચોક ને બાર પ્લસના નિશાન એમનો, પાંચ તેરીને પંદર, ચાર તેરીને બાર. હવે થઈ ગયું ને અહીંયા જે પહેલી જે રકમ હતી એના જેવું જોવા મળ્યો, હવે બેના છેદ હવે કેવા થઈ ગયા? કોમન, સરખા તમને જોવા મળે છે. છેદ સરખા જોવા મળે એટલે કોમન છે બારના બાર, અને નીચે મૂકી દેવાના આઠ પ્લસ પંદર. હવે આઠની અંદર પંદર છે ઉમેરવાના છે કે પંદરની અંદર આઠ ઉમેરો એટલે કેટલા તમને જોવા મળશે? ત્રેવીસ, ને એના છેદમાં બાર. અહીંયા પણ જો હવે કંઈ બાર દૂ તો ચોવીસ, અહીંયા છેદ ઉડી શકે નહીં. તો આની પહેલાં આપણે જોયું હતું કે અશુદ્ધ અપૂર્ણાંક, આ કઈ અપૂર્ણાંક તમને શુદ્ધ છે કે અશુદ્ધ છે?
અશુદ્ધમાં શું હોય? છેદ અંશ કેવો જોવા મળે તમને? મોટો જોવા મળે. છેદ કરતા અંશ કેવો છે? અહીંયા મોટો છે. તો અશુદ્ધને તમે કઈ સંખ્યાની અંદર ફેરવી શકો? કયા અપૂર્ણાંકની અંદર? મિશ્ર અપૂર્ણાંક. તો ચાલો આપણે આમ લખો તો પણ તમારો દાખલો ખોટો ન પડે, પણ ચાલો આપણે આને આ જે સંખ્યા આપેલી છે મિશ્રમાં ફેરવીએ. તો કઈ રીતના મિશ્રની અંદર ફેરવાય? 23 ભાંગ્યા કેટલા કરવાના? 12. 23 ના છેદમાં 12 આપેલું, 23 12 અંશ આપેલું છે. તો 23 ભાંગ્યા 12, તો 12 એકુ 12, 12 દુ 24 એટલે વધી જાય, એટલે 12 એકુ ને 12. પાછળની બાદ બાકી કરીએ, 3 માંથી 2 જાય તો 1, 2 માંથી 1 જાય તો 1. તો આપણે શીખ્યા હતા કે કઈ રીતના મિશ્રની અંદર લખી શકાય. જે ભાગફળ આવ્યો એ પહેલાં લખીશું, પછી શેષ કેટલી વધી? 11. ને કેટલા વડે તમે એને ભાંગ્યા છે? 12 વડે. પાછા ને ફેરશો, ટ્રાય કરશો તો પાછા અન્ય સંખ્યા થઈ જશે. આ બેનો ગુણાકાર કરવાનો, 12 એકુ 12, 12 ની અંદર પાછા 11 ઉમેરો એટલે 23 ના છેદમાં 12. તો આવી રીતના આ દાખલો તમે ગણી શકો. ચાલો તેવી જ રીતના હવે આપણે બાદબાકી કરીએ. સરવાળા કર્યા તેવી જ રીતના હવે બાદબાકીની અહીંયા મેં રકમ લખેલી છે, અપૂર્ણાંક સંખ્યા છે, એની જ બાદબાકી આપણે કરવાની છે. જેમ સરવાળામાં યાદ રાખેલું કે છેદ બેના કેવા હોવા જોઈએ? સરખા હોવા જોઈએ. છેદ સરખા ન હોય તો છેદ પહેલાં આપણે શું કરવું પડશે? સરખા કરવા પડશે. તો અહીંયા બે રકમ એવી જ આપી છે, એકની અંદર છેદ છે કોમન જોવા મળે છે, એકની અંદર કોમન નથી. તો છેદ સરખા કરીને પછી આપણે બાદબાકી કરીશું. તો ચાલો પહેલાં આપણે છેદ છે કોમન હોય તો કઈ રીતના આપણે બાદબાકી કરી શકીએ. જેમ આપણે સરવાળાની અંદર કરીએ છીએ એમ જ કરવાનું કે 3 ના છેદમાં 5 છે, માઇનસ 2 ના છેદમાં 5 આપેલા છે. 2 ના છેદ 2 ના કેવા છે? 5 5. કોમન સરખા જોવા મળે છે એટલે છેદના 5 ના 5 એમનો. અને અંશની ડાયરેક્ટ શું કરી નાખવાની? બાદબાકી કરી નાખવાની. તો અંશની અંદર પહેલી રકમ કઈ હતી? 3. માંથી બાદબાકી કરવાની છે, કેટલા બાદ કરવાના છે? 2. તો 3 માંથી 2 જાય એટલે કેટલા વધશે? 1. ને છેદના 5, તો 1 ના છેદમાં 5 જાવ, 1/5 તમને અહીંયા જોવા મળે છે. હવે આ સંખ્યા તો કેવી તમને થઈ? અંશ છે કેવો છે? નાનો જોવા મળે છે છેદ કરતા, એટલે આની અંદર અશુદ્ધ અપૂર્ણાંક નથી, એટલે આની મિશ્રની અંદર ફેરવી શકો નહીં. એટલે આ સંખ્યાનો ડાયરેક્ટ જવાબ તમને શું જોવા મળ્યો? તમને 1/5. તેવી જ રીતના આપણે બાદબાકી કરીએ કે બાદબાકીની અંદર જો અહીંયા છેદ 2/5 કોમન જોવા મળે, અહીંયા છેદ કોમન તમને જોવા નથી મળતા. તો પહેલાં આપણે શું કરશું? લસા લઈને કરીએ. તો અહીંયા આપણે 3 ને 5 વડે ગુણી નાખો એટલે 5 3 5 15 થવાના છે, અને 5 ને તમે 3 વડે ગુણી નાખો એટલે 5 3 15 થવાના છે, એટલે 2ના છેદ તમને કેવા જોવા મળશે? કોમન જોવા મળશે. તો જેટલા વડે તમે છેદને ગુણો એટલા જ વડે આપણે શું કરવું પડે? અંશને એ ભૂલવાનું નથી, નહીતર આપણે દાખલો છે સાચો પડે ને. તમને એમ થાય કે છેદ સરખા હોય એટલે આપણે ડાયરેક્ટ છે આપણે કરી શકીએ, છેદ સરખા કરી નાખ્યા, પણ જેટલા વડે તમે છેદ સરખા કરવા માટે એને ગુણો છો એટલા જ વડે પાછા અંશને તમારે ગુણવા પડશે. તો ચાલો પહેલાં આપણે 5/3 છે માઇનસ 6/5 છે, તો પહેલાં કોમન છેદ કરવા માટે આપણે 3ને કેટલા વડે ગુણીશું? 5 વડે ગુણીશું, અને 5ને કેટલા વડે ગુણવામાં આવશે? 3 વડે, એટલે 2ના કોમન છેદ તમને 3 5 15 અને 5 3 15. તો ચાલો અહીંયા તમે 3ને 15 લાવવા માટે કેટલા વડે ગુણ્યા? તમે 5 વડે ગુણ્યા, તો અહીંયા પણ 5ને કેટલા વડે તમારે ગુણવા પડશે? 5 વડે ગુણવા પડશે. એવી જ રીતના અહીંયા 5 હતા છેદમાં, 15 લાવવા માટે તમે એને કેટલા વડે ગુણ્યા? તમે 3 વડે ગુણ્યા. તો જેટલા તમે છેદને ગુણો છો એટલા તમારે અંશને ગુણવા પડશે. તો પચું 25, 3 5 ને 15, માઇનસ 6 3 ને 18, અને 5 3 ને 15 થઈ ગયું. હવે અહીંયા પહેલાં જેવું છે, કોમન 2 આવી ગયા, છેદ સરખા. તો છેદ સરખા હોય એટલે ઉપર અંશની ડાયરેક્ટ શું કરી નાખવાની? બાદબાકી કરી નાખવાની. તો 25 ના માઇનસ 18, અને 2ના છેદ સરખા છે એટલે કોમન નીચે 15. ચાલો 15 ના 15, 25 માંથી 18 છે બાદ કરવાના છે, તો 25 માંથી 18 જઈએ તો કેટલા વધશે તમને? 7 જોવા મળશે. તો આનો બાદબાકી કર્યો તો કે શું જવાબ આવ્યો? 7/15 જોવા મળ્યો. તો અહીંયા પણ જો તમને અંશ છે નાનો જોવા મળે છે અને છેદ છે કેવો છે? મોટો છે. તો આ કેવી સંખ્યા કહેવાય? કેવા અપૂર્ણાંક છે? શુદ્ધ અપૂર્ણાંક. ચાલો શુદ્ધ અપૂર્ણાંકને આપણે મિશ્રની અંદર ફેરવી શકીએ ને, એટલે ડાયરેક્ટ આનો જવાબ શું રહેશે? 7/15, 7/15 આંશ રહેશે. અને અશુદ્ધમાં તમે ફેરવી અશુદ્ધ આપેલી હોય તો તમે મિશ્રની અંદર ફેરવી શકો. તો બાળકો સમજાણું કે કઈ રીતના છે આપણે સરવાળા અને અપૂર્ણાંક
ઓલા તો સરવાળા બાદબાકી આસાનીથી આપણે ગણી શકીએ છીએ, પણ અપૂર્ણાંક સંખ્યા આપેલી હોય અપૂર્ણાંક સંખ્યાને આપણે કઈ રીતના સરવાળા અને બાદબાકી કરીએ? તો કોમન આપણે એટલું જ યાદ રાખવાનું છે સરવાળા અને બાદબાકીની અંદર કે છેદ કેવા હોવા જોઈએ, સરખા હોવા જોઈએ. જો છેદ સરખા ન હોય તો એના માટે આપણે છેદને સરખા કરવાના. છેદ સરખા કરીએ જેટલા છેદને ગુણ એટલા જ ઈ સંખ્યાને આપણે એટલા જ વડે આપણે અંશને ગુણવામાં આવશે. તો થેન્ક યુ, મજા આવી હતી બદલ, બધા વિડીયો જોવા બદલ આભાર.